स्टूडेंट्स आज आप बात करशू हवे थर्मोडायनेमिक्स यूनिट नंबर 3 सेकंड लॉ ऑफ थर्मोडायनेमिक्स। हवे सेकंड लॉ स्टार्ट करता पहला आपणे फर्स्ट लॉ नी जे लिमिटेशन छे एना विषे थोड़ी चर्चा करी लईए। तो फर्स्ट लॉ एटले के एनर्जी कंजर्वेशन लॉ जे आपणे एवुं कहेतो हतो के ऊर्जा क्यारे उत्पन्न नहीं थती के तेनो नाश पण नहीं थतो परंतु एक फॉर्म माथी बीजा फॉर्म में रूपांतर थाय। एनर्जी केन नॉट बी क्रिएटेड नोर बी डिस्ट्रॉइड बट टोटल अमाउंट ऑफ एनर्जी रिमेन कॉन्स्टंट ओर केन चेन्ज वन फॉर्म ऑफ एनर्जी इंटू अनदर फॉर्म ऑफ एनर्जी। ए प्रिंसिपल मुजब आपणे फर्स्ट लॉ में बात करी थी कि हीटन वर्क में वर्कन हीट में कन्वर्जन थाय। अमुक एवी कंडीशन जे छे कि जेमा फर्स्ट लॉ डायरेक्टली अप्लाय थई शकतो नथी, जेम के तो फर्स्ट लॉ ऑफ थर्मोडायनेमिक्स स्टेट डेट सर्टेन एनर्जी फ्लो टेक्स प्लेस वेन अ सीस्टम अंडरगोज अ प्रोसेस ओर चेन्ज ऑफ स्टेट बट इट डज नॉट गीव एनी इन्फॉर्मेशन ऑन डेट प्रोसेस ओर चेन्ज ऑफ स्टेट इज पॉसिबल ओर नॉट। तो आप आ केस पर अगर डिस्कशन करशू जेम के फर्स्ट लॉ मुजब आपणे एवुं कही शकीए कि वर्क इज कम्प्लीटली कन्वर्टेड इंटू हीट एंड वाइस वर्सा, के वर्कनू हीट में कम्प्लीटली कन्वर्जन छे अने हीटनू पण वर्क में कम्प्लीटली कन्वर्जन थाय छे। पण आपणने खबर छे कि वर्क जे छे ए हाई ग्रेड एनर्जी छे अने हीट जे छे ए लो ग्रेड एनर्जी छे। हाई ग्रेड एनर्जी एटले के वर्कनू हीट में कम्प्लीटली कन्वर्जन पॉसिबल छे पण हीटनू वर्क में कम्प्लीटली कन्वर्जन पॉसिबल नहीं, एटले हीट ने लो ग्रेड एनर्जी कही छे। टूंक में आपने फर्स्ट लॉ में एवं कीधु तुं कि हीट एंड वर्क बोथ आर कन्वर्टेबल टू ईच अदर, पण फर्स्ट लॉ मुजब हीटनू वर्क में कम्प्लीटली कन्वर्जन पॉसिबल नहीं। पची छे पोटेंशियल एनर्जी केन बी ट्रांसफॉर्म इंटू काइनेटिक एनर्जी एंड वाइस वर्सा, पोटेंशियल एनर्जी नू काइनेटिक एनर्जी में रूपांतर थाय अने काइनेटिक एनर्जी नू पण पोटेंशियल एनर्जी में रूपांतर थाय। पण प्रेक्टिकली पोटेंशियल एनर्जी जे छे ई काइनेटिक में कन्वर्ट थई शके छे पण 100% काइनेटिक एनर्जी नू पोटेंशियल में कन्वर्जन थई शकतुं नथी, रिवर्सिबल प्रोसेस इज नॉट पॉसिबल। थर्ड स्टेटमेंट एवं है कि हीट फ्लो फ्रॉम हॉट टू कोल्ड बॉडी एंड फ्रॉम कोल्ड टू हॉट बॉडी। हवे आपणने खबर है कि कोईपण उष्मा होय ई वधारे टेम्परेचर वाला भाग थी ओछा टेम्परेचर वाला भाग तरफ ऑटोमेटिक मूवमेंट थाय, एटले हीटनू ऊंचा टेम्परेचर थी ओछा टेम्परेचर तरफ मूवमेंट पॉसिबल छे। पण कोल्ड बॉडी थी हॉट बॉडी तरफ नीचा टेम्परेचर थी ऊंचा टेम्परेचर तरफ हीट कोई दिवस मूवमेंट पामी शके नहीं। आना ઉપરથી આપણે થર્મોડાયનેમિકની જે લિમિટેશન છે તેના વિશે ચર્ચા કરીએ। જેમ કે તમને ફર્સ્ટ લિમિટેશન એવી કીધી છે કે ફર્સ્ટ લો ડઝ નોટ હેલ્પ ટુ પ્રિડિક્ટ વેધર ધી સર્ટન પ્રોસેસ ઇઝ પોસિબલ ઓર નોટ, કોઈ પણ પ્રોસેસ જે છે એ પ્રોસેસ પ્રેક્ટિકલી થાય છે કે નથી થતી એના વિશે આપણને ફર્સ્ટ લો એક ઇન્ફોર્મેશન આપતો નથી। अ प्रोसेस केन बी प्रोसीड इन अ पर्टिक्युलर डिरेक्शन ओनली बट फर्स्ट लॉ डज नॉट गिव्स इन्फॉर्मेशन अबाउट डिरेक्शन। मीन्स आपणे वात करी कि वर्कनू हीट में कन्वर्जन थाय, हीटनू वर्क में कन्वर्जन थाय, मीन्स हीट अने वर्क बे एकबीजा में कन्वर्टेबल छे पण एनी दिशा, दिशा मीन्स वर्क माथी हीट में प्रोसेस पॉसिबल छे पण हीट माथी वर्क में प्रोसेस पॉसिबल नथी, एटले आपणने डिरेक्शन विशेनी इन्फॉर्मेशन फर्स्ट लॉ माथी मळती नथी। अने थर्ड वन स्टेटमेंट एवुं छे કે ઇટ નોટ પ્રોવાઈડ સફિશિયન્ટ કન્ડિશન ફોર અ સર્ટન પ્રોસેસ ટુ ટેક પ્લેસ, કે જેમ કે આપણે વાત કરી કે ભાઈ હીટ જે છે એ ઊંચા ટેમ્પરેચરથી નીચા ટેમ્પરેચરે વહે છે પણ નીચા ટેમ્પરેચરથી ઊંચા ટેમ્પરેચર તરફ જઈ શકતું નથી, પણ એ વસ્તુ તમે જો કોઈપણ હીટને કોઈપણ એક્સટર્નલ ફોર્સ આપો તો એ વસ્તુ પોસિબલ છે, પણ એની કન્ડિશન અલગ હોય, આપણને જે કન્ડિશન જે છે કન્ડિશન વિશેની જાણકારી માહિતી ફર્સ્ટ લો ઉપરથી મળતી નથી। તો આજે ત્રણ જે સ્ટેટમેન્ટ છે એ શું છે, ફર્સ્ટ લો ઓફ થર્મોડાયનેમિકની લિમિટેશન છે। હવે આપણે વાત કરશું થર્મલ એનર્જી રિઝર્વિયર। તો થર્મલ એનર્જી રિઝર્વિયર એટલે એવી વસ્તુ કે જે ખૂબ જ લાર્જ મોટી છે કે જે સ્ટેબલ ઇક્વિલિબ્રિયમમાં તમે એમાં સફિશિયન્ટ અમાઉન્ટ ઓફ એનર્જી એડ કરો અથવા તો સફિશિયન્ટ અમાઉન્ટ ઓફ એનર્જી રિમૂવ કરો તો પણ એના ટેમ્પરેચરમાં કાંઈ ચેન્જીસ પડે નહીં, એને શું કહેવાય, થર્મલ એનર્જી રિઝર્વિયર કહેવાય। ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ અ સફિશિયન્ટલી લાર્જ સિસ્ટમ ઇન અ સ્ટેબલ ઇક્વિલિબ્રિયમ ધેટ કેન સપ્લાય ઓર એબ્સોર્બ ફાઇનાઇટ અમાઉન્ટ ઓફ એનર્જી અથવા તો હીટ વિધાઉટ એની ચેન્જ ઇન ઇટ્સ ટેમ્પરેચર।
જેમ કે એક્ઝામ્પલની આપણે વાત કરીએ તો કોઈ પણ ઓશન છે, લેક છે, રિવર છે, એનું આપણે થર્મલ એનર્જી રિઝર્વ્યુઅર TER તરીકે આપણે કન્સિડર કરી શકીએ. કે સપોઝ કોઈ પણ ઓશન જે છે, તમે એની અંદરથી એક કે બે ડોલ પાણી બહાર કાઢી લ્યો તો એની ક્વોન્ટિટીમાં કાંઈ ફેર નથી પડતો, અથવા તો તમે થોડુંક વોટર એમાં એડ કરો તો પણ એનાથી કાંઈ ઝાઝો ફેર પડતો નથી. તો એને શું કહેવાય? થર્મલ એનર્જી રિઝર્વ્યુઅર કહેવાય. હવે તમે ફિગરમાં જોઈ શકો છો કે થર્મલ રિઝર્વ્યુઅરના બે ટેમ્પરેચર છે, એક ટેમ્પરેચર T1 છે અને બીજું ટેમ્પરેચર T2 છે. તો T1 વાળો જે પોર્શન છે, T1 ટેમ્પરેચરમાંથી આપણે Q1 જેટલી ઉષ્મા સપ્લાય કરવામાં આવે છે. તો જેમાંથી ઉષ્મા સપ્લાઈડ કરવામાં આવે એ રિઝર્વ્યુઅરને કહેવાય સોર્સ. અને T2 વાળા ટેમ્પરેચર વાળો જે પોર્શન છે એમાં Q2 જેટલી ઉષ્મા એડ કરવામાં આવે છે. તો જેને એનર્જી એબ્સોર્બ કરે છે, મેળવે છે, એને કહેવાય સિંક. હવે આપણે વાત કરશું હીટ એન્જિનની. તો હીટ એન્જિન એટલે શું? તો કે હીટ એન્જિન ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ ધ થર્મોડાયનેમિક ડિવાઇસ યુઝડ ફોર કન્ટિન્યુઅસ પ્રોડક્શન ઓફ વર્ક ફ્રોમ હીટ વેન ઓપરેટિંગ ઇન અ સાયકલ પ્રોસેસ ઇઝ કોલ્ડ હીટ એન્જિન. ટૂંકમાં હીટમાંથી વર્ક પ્રોડ્યુસ કરવા માટે જે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટનો યુઝ થાય છે એને શું કહેવાય? હીટ એન્જિન કહેવાય. ઇન થર્મોડાયનેમિક સિસ્ટમ ઓપરેટિંગ ઇન અ સાયકલ ઇન વિચ નેટવર્ક ટ્રાન્સફર એન્ડ નેટવર્ક ઇઝ પ્રોડ્યુસ્ડ. આપણે ફર્સ્ટ લોમાં જ વાત કરી હતી કે ભાઈ હીટ ટ્રાન્સફર થાય એટલે વર્ક મળે. PMM 1 હતું કે વર્કનું પ્રોડક્શન કરવા માટે તમારે હીટ સપ્લાયની જરૂર પડે છે. ફિગરમાં તમે જોઈ શકો છો કે સોર્સ T1 ટેમ્પરેચરમાંથી Q1 જેટલી ઉષ્મા જે છે એ હીટ એન્જિનને આપવામાં આવે છે. હવે એ Q1 જેટલી ઉષ્મામાંથી અમુક વર્ક નીકળે છે. વર્ક જે છે WE આપણને હીટ એન્જિનનું આઉટપુટ મળે છે, ત્યારે વધારાની જે ઉષ્મા જે છે Q2 એ સિંક ટેમ્પરેચર T2માં રિજેક્ટ કરવામાં આવે છે. બરાબર? ટૂંકમાં હીટ એન્જિનની અંદર આપણને એઝ આઉટપુટ વર્ક મળે છે. આઉટપુટ વર્ક મળે છે એટલે હીટ એન્જિનને વર્ક પ્રોડ્યુસિંગ ડિવાઇસ કહેવાય. બરાબર? હીટ એન્જિન ઇઝ અ વર્ક પ્રોડ્યુસિંગ ડિવાઇસ. ઇટ ઇઝ પ્રોડ્યુસ્ડ મેક્સિમમ વર્ક ફ્રોમ અ ગિવન પોસિબલ હીટ ટેમ્પરેચર અથવા તો હીટ ટ્રાન્સફર. હવે આપણે વાત કરીએ હીટ એન્જિનની પ્રોપર્ટી વિશે અથવા તો એની કેરેક્ટરિસ્ટિક વિશે. તો હીટ રિસીવ્સ હીટ ફ્રોમ અ હાઈ ટેમ્પરેચર સોર્સ એટ ટેમ્પરેચર T1. તમે લાસ્ટ ફિગરમાં જોયું છે કે જે હીટ જે ઉષ્મા મેળવે છે એ હાયર ટેમ્પરેચર T1માંથી મેળવે છે. જેમ કે હાયર ટેમ્પરેચરમાં ફર્નેસ, ન્યુક્લિયર રિએક્ટર, સોલાર એનર્જી કોઈ પણ હોઈ શકે. એ જે હીટ મેળવે છે એ હીટનું એ વર્કમાં કન્વર્ટ કરે છે. ઇટ કન્વર્ટ્સ ધી પાર્ટ ઓફ ધીસ હીટ ટુ વર્ક. વર્કમાં કન્વર્ટ થઈ ગયા પછી વધારાની જે હીટ વધે છે એનું શું કરે છે? તો કે લો ટેમ્પરેચર સિંક તરફ એને વેસ્ટમાં રિજેક્ટ કરે છે. અને જે હીટ એન્જિન જે છે એ કમ્પ્લીટલી થર્મોડાયનેમિક સાયકલ ઉપર વર્ક્સ કરે છે. હવે હીટ એન્જિનની થર્મલ એફિશિયન્સી. તો થર્મલ એફિશિયન્સી ઇઝ ડિફાઇન્ડ એઝ ધી રેશિયો ઓફ વર્ક આઉટપુટ ટુ ધી એનર્જી ઇનપુટ. તો હીટ એન્જિનના કેસમાં આપણું આઉટપુટ જે છે એ વર્ક પ્રોડ્યુસ છે અને ઇનપુટ જે છે એ હીટ સપ્લાયડ છે. બરાબર? તો હીટ સપ્લાયડ એટલે Q1 અને વર્ક આઉટપુટ એટલે WNET. તો WNET ડિવાઈડ બાય હીટ સપ્લાયડનો જે રેશિયો છે એને શું કહેવાય? થર્મલ એફિશિયન્સી કહેવાય. હવે આપણે વાત કરીએ હીટ પંપ વિશે. તો હીટ પંપ એ હીટ એન્જિન કરતાં રિવર્સ પ્રોસેસ છે. આપણે હીટ એન્જિનમાં શું હતું? તો કે હીટ એન્જિનમાં આપણને વર્ક પ્રોડ્યુસ થતું હતું એટલે વર્ક પ્રોડ્યુસિંગ ડિવાઇસ હતું. જ્યારે હીટ પંપ જે છે એ વર્કનું એબ્સોર્બ કરશે. હીટ પંપ માટે આપણે વર્ક આપવું પડશે એઝ અ ઇનપુટ, એટલે હીટ પંપને વર્ક એબ્સોર્બિંગ ડિવાઇસ કહેવાય. ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ ધી મિકેનિકલ ડિવાઇસ ધેટ ટ્રાન્સફર હીટ ફ્રોમ લો ટેમ્પરેચર મીડિયમ ટુ હાઈ ટેમ્પરેચર ઇઝ કોલ્ડ હીટ પંપ. આપણે ફર્સ્ટ લોની લિમિટેશનમાં વાત થઈ હતી કે હીટ જે છે લો ટેમ્પરેચરથી હાઈ ટેમ્પરેચર તરફ જતી નથી, પણ એની મેળે નથી જતી. આપણે એને એક્સટર્નલ ફોર્સ આપીએ તો એક્સટર્નલ ફોર્સ અથવા તો વર્કની મદદથી એ લોઅર ટેમ્પરેચર ટુ હાયર ટેમ્પરેચર તરફ મૂવમેન્ટ કરી શકે. બરાબર? ઓબ્જેક્ટિવ ઓફ હીટ પંપ ઇઝ ટુ મેન્ટેન અ હીટેડ સ્પેસ એટ હાયર ટેમ્પરેચર. ધીસ ઇઝ
कंटेन्ड बाय एब्सॉर्बिंग हीट फ्रॉम अ लो टेम्परेचर सोर्स एंड रिजेक्ट टू अ हायर टेम्परेचर सोर्स, के नीचा तापमाने जे उष्मा छे, नीचा तापमाने जे हीट छे एने न्याथी लई एने आपणे हायर टेम्परेचरे सप्लाय करवानी छे, એટલે આપણો આઉટપુટ જે છે શું આવશે, હાયર ટેમ્પરેચર સ્પેસ આવશે. હવે જેવી રીતના હીટ એન્જિનમાં એફિશિયન્સી હતી, એવી જ રીતના હીટ પંપમાં સીઓપી આવે. સીઓપી એટલે કોફિશિયન્ટ ઓફ પરફોર્મન્સ, તેનું ફોર્મ્યુલા પણ એફિશિયન્સીની જેમ જ, કે આપણું જે આઉટપુટ જે છે ડિઝાયર્ડ આઉટપુટ ડિવાઇડ બાય રિક્વાયર્ડ ઇનપુટ. હવે હીટ પંપના કેસમાં આપણું આઉટપુટ છે હાઈ ટેમ્પરેચરવાળે હીટ મેળવવાનું છે, એટલે કે ક્યુ વન છે, અને ઇનપુટ જે છે એ વર્ક છે, એટલે સીઓપી બને ક્યુ ડિવાઇડ બાય ડબલ્યુ નેટ. હવે આપણે વાત કરીએ રેફ્રિજરેટરની, તો રેફ્રિજરેટર અને હીટ પંપ બેયનું વર્કિંગ પ્રિન્સિપલ સેમ જ છે, પણ બેયમાં માઇનર ચેન્જીસ છે, કે હીટ પંપની અંદર આપણું આઉટપુટ જે છે એ હાયર ટેમ્પરેચરવાળું સ્પેસ હતી, જ્યારે રેફ્રિજરેટરમાં આપણી જે આઉટપુટ છે એ લોઅર ટેમ્પરેચરવાળો પોર્શન હશે. ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ ધી મિકેનિકલ ડિવાઇસ ડેટ યુઝડ ફોર ટ્રાન્સફર ઓફ હીટ ફ્રોમ અ લો ટેમ્પરેચર મીડિયમ ટુ હાયર ટેમ્પરેચર મીડિયમ ઇઝ કોલ્ડ રેફ્રિજરેટર, એન્ડ આઉટપુટ ઇઝ એટ લોઅર ટેમ્પરેચર મીડિયમ. ધ ઓબ્જેક્ટિવ ઓફ રેફ્રિજરેટર ઇઝ ટુ મેન્ટેન રેફ્રિજરેટર સ્પેસ એટ લો ટેમ્પરેચર બાય એબ્સોર્બિંગ હીટ ફ્રોમ ઇટ એન્ડ રિજેક્ટ ટુ અ હાયર ટેમ્પરેચર. જેમ કે આમાં જે આપણું જે વર્કિંગ કન્ડિશન છે હીટ પંપ જેવું જ છે, પણ બેમાં ચેન્જીસ એ છે કે હીટ પંપમાં આપણું આઉટપુટ હાયર ટેમ્પરેચર ટી વન હતું, અહીંયા આપણું આઉટપુટ લોઅર ટેમ્પરેચર ટી ટુ વાળો પોર્શન છે. એવી જ રીતના જેવી રીતના હીટ પંપમાં સીઓપી હતું, રેફ્રિજરેટરના કેસમાં પણ સીઓપી એટલે વર્ક આઉટપુટ ડિવાઇડ બાય ઇનપુટ. તો આપણા કેસમાં આઉટપુટ એટલે શું છે, તો કે લોઅર ટેમ્પરેચર હીટ ક્યુ ટુ છે અને ઇનપુટ જે છે એ વર્ક છે.